जय राजाराम विद्यार्थी मित्रों, आज आप धोरण 8 सामाजिक विज्ञान प्रकरण नंबर 6 मानव संसाधन एना विषय आज आप विद्यार्थी मित्रों अभ्यास करीश। तब बद ध्यान सांभ आप जुए दरेक विद्यार्थी दरेक लोग पोताना कुटुंब साथ संकळायेला हो कुटुंबना अंदर स्त्री पुरुष बाळक वृद्ध आम अलग अलग वय जूथ धरावता लोग वसवाट करता हो एक कुटुंब नानु स्वरूप कर्यु। आपणे विद्यार्थी मित्रों आम एक कुटुंब की बात करी एक मोहल्ला की बात करी एक गाम की बात करी एक मोटा शहर की बात करी एक मोटा तालुका की बात करी जिल्ला की बात करी राज्य की बात करी अने त्यांथी आगळ आपणे वात करीशुं एक देश की बात छेले पर प्रश्न आवे उभो रहे मित्रों के आम केम विभाजन कर्युं। आ एक प्रकारनो वय जूथ धरावतुं वस्तीनुं जे माळखुं छे आपणे एनी वात करीए छीए। शुं तमे जाणो छो आपणे आखा वर्गखंडना विद्यार्थी दीठ कुटुंबनी माहिती मेळवी होय एम देशनी आवी रीते माहिती मेळववाथी आपणने आपणा आखा देशनी जाणकारी मळी शके छे। दाखला तरीके कुटुंब सॉरी आ शाळाना वर्गखंडमां तमे जे विद्यार्थी बैठा छो ए बधा कुटुंबनी जाणकारी आपणे लईए तो दरेक व्यक्तिना दरेक विद्यार्थीना कुटुंबमां 40 विद्यार्थी बैठा छे तो 40 विद्यार्थीना अलग अलग कुटुंबमां सभ्योनी संख्या केवी हशे अलग अलग हशे। कोईना घरे 4 जना हशे तो कोईना घरे 6 जना हशे कोईना घरे 3 जना हशे तो कोईना घरे 5 जना हशे। तो आम दरेक भी वर्ग दीठ विद्यार्थी दीठ एनी गणतरी करता आपणे जाणवा मळे के आ क्लासमां अभ्यास करता विद्यार्थीओने कुटुंबनी कुल संख्या आटली जोवा मळे छे। एनो मतलब ए थयो एक वर्गखंडना अंदरनी जे आपणे गणतरी करी एवी रीते आपणे एक सोसायटीनी गणतरी करी शकीए एक गामनी गणतरी करी शकीए एक जिल्लानी गणतरी करी शकीए अथवा तालुकानी जिल्लानी अने राज्यनी अने देशनी वस्ती गणतरी आपणे करी शकीए। वळी पाछो आपणे प्रश्न थाय के गणतरी करवानुं काम शा माटे गणतरी शा माटे जरूरी। विद्यार्थी मित्रों गणतरी एटला माटे जरूरी छे कि जेनाथी आपणने चोक्कस अंदाज आवे। दाखला तरीके के 40 विद्यार्थी बैठेला छे अने बारथी कोई वडील कई वस्तु तमने आपवा आवे छे एमने अंदाजो न होय एमने खबर ना होय के 40 विद्यार्थी क्लासमां बैठा छे तो ए अंदाज केटलो लईने आवशे 30 पण लाई शके 20 पण लाई शके 50 पण लाई शके को तो वधी पड़े अथवा घटी पड़े। आम बन्ने संजोगो पैदा थई शके आवुं न थाय एटला माटे बधा लोकोने रोटी कपड़ा मकान आरोग्य शिक्षण वगैरह जेवी पायानी जरूरियातो दरेके दरेक लोको सुधी पहोंची सके एटला माटे वस्ती गणतरी करवामां आवे छे। जो कोईपण देशना अथवा कोईपण विस्तारमां वसता लोको विशेनी जो कोईपण देशमां अथवा कोईपण विस्तारमां वसता लोको विशेनी समग्र माहिती मेळवी अने एनी नोंधणी करवानी बाबतने वस्ती गणतरी कहेवामां आवे छे। हरदी जे दर 10 વર્ષે કરવામાં આવે છે જેને જનસંખ્યા અથવા જનગણના પણ કહેવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો વસ્તી ગણતરી વસ્તી ગણતરીને જનસંખ્યા અથવા જનગણના જનસંખ્યા અથવા જનગણના પણ કહેવામાં આવે છે। वस्ती गणतरी दर 10 वर्षे कितना वर्षे करवामां आवे छे विद्यार्थी मित्रों दर 10 वर्षे वस्ती गणतरी करवामां आवे छे। एवुं कहेवाय छे कि छेल्ली वस्ती गणतरी 2011 માં થઈ છેલ્લી વસ્તી ગણતરી ક્યારે થઈ હતી ભાઈ 2011 માં જો આપણા દેશમાં જ્યારે સેશન્સ પર અથવા સેશન પર જનગણના સેશન્સ એ પણ કહેવામાં આવે છે આપણા દેશમાં 2011 માં છેલ્લે વસ્તી ગણતરી કરવામાં આવી હતી
જે આઝાદી મળ્યા પછીથી સાતમી વસ્તી ગણતરી હતી, આ વખતે દેશના દરેક નાગરિકને યુનિક અને ઓળખપત્ર આપવાનું આયોજન થયેલું છે. 2011 વસ્તી ગણતરીની વિશેષતા દરેક ભારતીય નાગરિકને પોતાના કુટુંબની સાચી માહિતી મળી રહે અને સરકાર આપવો પડે એ આપણા બધાને શું આવે છે વિદ્યાર્થી મિત્રો, ફરજ આવે છે. આર્થિક વિકાસનો મુખ્ય પાયો દેશની માનવ વસ્તીનો કદ અને એની ગુણવત્તા ઉપર આધારેલો છે. જો દેશની વસ્તીની ગુણવત્તા સારી હશે તો લોકોનું આરોગ્ય, એનું શિક્ષણ તેમજ મહેસાઓ જેવી બાબતોમાં વધારો થશે અને આપણા દેશનું શું થશે વિદ્યાર્થી મિત્રો, વિકાસ થશે. આપણા દેશની વસ્તીની ગુણવત્તા જાણવા માટે દેશના આર્થિક વિકાસનું આયોજન કરવાના હેતુથી વસ્તી ગણતરી કરવામાં આવે. જો આપણા દેશના વસ્તીની ગુણવત્તા જાણવા અને દેશનો આર્થિક વિકાસ કરવાના હેતુથી આપણા દેશની વસ્તી ગણતરી કરવામાં આવી છે. દેશના વિકાસલક્ષી કેટલીક પંચવર્ષીય યોજનાઓ જેમાં ખોરાક, પાણી, રહેઠાણ વ્યવસ્થા, આરોગ્ય, વીજળી, ઉદ્યોગો, રોજગારી, શિક્ષણ, સંરક્ષણ આ વગેરે જેવી બાબતોનું આયોજન કરવું ખૂબ જરૂરી છે. હવે તો ભારતમાં લુપ્ત થતા પ્રાણીઓ, પક્ષીઓ, વૃક્ષો વગેરે જેવી માનવ કુદરતી જે સંપત્તિ છે આ સંપત્તિનું પણ હવે ગણતરી હાથ ધરવામાં આવી છે. જો ન ધરવામાં આવે તો પર્યાવરણીય સંતુલન ખોરવાઈ જાય અને પર્યાવરણીય સંતુલન ન ખોરવાય એ હેતુથી હવે એમની શું કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, વસ્તી ગણતરી કરવામાં આવે છે. ભારતની વસ્તી અંગેનો ખ્યાલ વાત કરીએ તો આપણા દેશની ભૂમિ વિસ્તારની વાત કરીએ તો આપણા દેશનો ભૂમિ વિસ્તાર 32,87,263 32,87,263 આપણો ભૂમિ વિસ્તાર છે, જે દુનિયાના કુલ વિસ્તાર પૈકી 2.42% જેટલો છે. આમ જોવા જઈએ તો વિસ્તાર દ્રષ્ટિએ ભારત વિશ્વમાં એટલે કે દુનિયામાં 7મા ક્રમે આવે છે. કયા નંબરે આવે છે? 7મા નંબરે આવે છે. પણ દુનિયાની કુલ વસ્તી જે દુનિયાની કુલ વસ્તીના 16% વધુ લોકો આખી દુનિયા આખું વિશ્વ અને વિશ્વની કુલ વસ્તી આ કુલ વસ્તીના 16% વધુ લોકો ભારતમાં વસે છે. એનો મતલબ એ થયો કે ભારત વસ્તીની દ્રષ્ટિએ ચીન પછી કયા નંબરે આવે છે? બીજા નંબરમાં આવે. એટલે કે વિસ્તારની દ્રષ્ટિએ ભારત વિસ્તારની દ્રષ્ટિએ 7મો ક્રમ બરોબર અને વસ્તીની દ્રષ્ટિએ કયો ક્રમ ધરાવે છે? બીજો. એવું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો કે 2045 સુધી તો આપણી વસ્તી એટલી બધી હશે કે આપણે ચીનને પણ પાછળ પાડી દઈશું, ચીન કરતા પહેલો આપણો નંબર આવી જશે. પણ આ એક બહુ સારી બાબત પણ ન કહેવાય અને ખરાબ બાબત પણ ન કહેવાય. સારી બાબત એટલા માટે કે જેટલી વસ્તી વધારે હશે એટલી એમની જરૂરિયાતો પાયાની વધારે હશે, રોટી, કપડા, મકાન, આરોગ્ય, શિક્ષણ, સંરક્ષણ આ બધી બાબતોની જરૂરિયાત ઉભી થશે. જરૂરિયાત ઉભી થશે એટલે વસ્તુની માંગ વધશે, વસ્તુની માંગ વધશે ત્યારે કેટલીક સમસ્યાઓ પેદા થશે. બીજી વાત કરીએ કે વસ્તી તો ઘણી બધી છે પણ ગુણવત્તાવાળી વસ્તી જે આપણા દેશનું માનવ સંસાધન જોઈએ એ માનવ સંસાધન કેવું હોવું જોઈએ? ગુણવત્તાસભર હોવું જોઈએ, એજ્યુકેશન પામેલું હોવું જોઈએ, લાયકાત ધરાવતું હોવું જોઈએ, એને ઉદ્યોગો પ્રત્યે
संरक्षण प्रत्ये खेती में नवा नवा संशोधन करते होइए जम वस्ती वधे एम वस्ती की जरूरत वधे एम एनु उत्पादन पण वधवू जोईए खेती ना अंदर जो वस्ती वधे पण उत्पादन न वधे खेत पैदाशो न वधे तो केटला लोको ने भूखे मरवानो वारो आवे तो बधा लोको ने अनाज पर्याप्त मात्रामां प्राप्त थाय नहीं अने अनाज पर्याप्त मात्रामां प्राप्त न थाय त्यारे गरीबी भूखमरो बेकारी आ वगैरे जेवी कई समस्याओ पैदा थाय छे। तो विद्यार्थी मित्रों आ बहु जरूरी छे कि देश की वस्ती गुणवत्ता सवाली होवी जोईए गुणवत्ता वालों मानव संसाधन आवशे तो आपणो देश ना विकास में सरस एवा प्रतिभाशाली नागरिकों प्राप्त थशे ना प्रतिभावाला जो नागरिकों आपणे प्राप्त थशे त्यारे आपणो देश सामान्य रीते जे विकास करे छे एना करता पण चार गणी झड़पी विकास करशे। बीजू समझदार नागरिक होय शिक्षित नागरिक होय तो आपणो देश प्रगति करशे अने आपणो युवादळ बाळको ए आपणी साची संपत्ति जे आपणे युवानो छे जे आपणा बाळको छे आ युवानो अने आ जे आपणा बाळको छे आ बाळको ज आपणी शुं छे साची संपत्ति छे। माटे युवानो छे आ बाळको छे आ गुणवत्तावाळी मानव संसाधन ने पण आपणे मानव शक्तिनुं मूल्य साक्षरता ऊपर रहेलू छे કેટલા ટકા બાળકો સાક્ષર છે કેટલું ભણેલા ગણેલા છે કેવું કેળવ્યું ઘણીવાર એવું થાય કે ઘણા બાળકો 6-7 ભણીને ઉઠી જતા હોય ઘણા 8-9 ભણીને ઉઠી જતા હોય છે ઘણા લોકો 10મું પાસ કરીને ઉઠી જતા હોય ઘણા લોકો કામ ધંધામાં લાગી જતા હોય છે। તો આપણે એ જોવાનું છે કે આપણા ગુણવત્તા સભર દાખલા તરીકે એન્જિનિયરો હોય રમતવીરો હોય કેળવણીકારો હોય ડોક્ટરો હોય ઉદ્યોગપતિઓ હોય વેપારીઓ હોય ખેડૂતો હોય કલાકાર હોય કામદાર વર્ગ હોય કે પછી મજૂર વર્ગ હોય આ બધા જ પ્રકારના જે વર્ગો છે વર્ગો શિક્ષિત પામેલા છે કેવા છે એ જોવાનું છે। જો આ લોકો શિક્ષિત હશે ગુણવત્તા સફર હશે તો આપણા દેશને પ્રગતિ કરતા કોઈ રોકી શકશે। આપણે વાત કરીએ વસ્તી વૃદ્ધિની વાત કરીએ જો 2001 થી 2011 ના દાયકા દરમિયાન ભારતીય વસ્તીમાં વસ્તી વૃદ્ધિમાં 18.1 કરોડ જેવી જનસંખ્યાનો વધારો થયેલો જોવા મળે છે 2001 થી મોડી અને 2000 અરે હા 2001 થી 2011 તેની વાત કરીએ તો કેટલો 18% નો ઉમેરો જોવા મળે છે એનો મતલબ એ જો કે 18% વસ્તીની વૃદ્ધિ થઈ હા 18.1 કરોડ જેટલી જનસંખ્યાનો શું થયો ભાઈ વધારો 18.1 કરોડ જનસંખ્યાનો શું થયો વધારો થયો પણ વસ્તી વધારાનો દર હવે 2011 પછી ધીરે ધીરે શું થયો છે ઘટ્યો છે કારણ કે હવે શિક્ષિત નાગરિકોની સંખ્યામાં વધારો થયો છે 2001 પછી વસ્તી આપણે જોઈએ 2001 માં 102.87 કરોડ હતી જે 2011 માં 121.1 કરોડ જેટલી હતી અત્યારે વાત કરીએ તો 135-36 કરોડ જેટલી વસ્તી આપણે અત્યારે ગણતરી વગરની વાત કરીએ અંદાજિત આપણે કહીએ તો એટલી વસ્તી આપણને જોવા મળે છે। કેન્દ્ર સરકારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર વસ્તી વધારાની બાબતોની ચિંતિત હોય વિવિધ યોજનાઓ અને નીતિઓ પણ અમલમાં મૂકે છે આ નીતિઓ અને યોજનાને અંકુશમાં લાવવાના પરિણામે 1.7% જેટલો કેટલો 1.7% જેટલો વસ્તી વૃદ્ધિનો જે દર હતો આ દર કેવો ગયો છે નીચો ગયો છે। હવે આપણે વાત કરીએ કે વસ્તી વૃદ્ધિના કારણો જો જન્મ અને મૃત્યુ દરની જેમ વસ્તી વૃદ્ધિ દર એ પણ કેવું છે કુદરતી છે પરંતુ વસ્તી વધારા અંગે કેટલાક પરિબળો જવાબદાર છે। જો જન્મ અને મૃત્યુ એ કુદરતને આધીન છે પરંતુ વસ્તી વધારા અંગે કેટલાક પરિબળો શું છે જવાબદાર છે જેમાં અન્ય દેશોમાંથી આવી અને આપણા દેશમાં રોજગાર માટે ઉદ્યોગો માટે કામ ધંધા માટે જે સ્થિર થયેલા લોકો છે આ લોકો પણ આપણા દેશના અંદર વસ્તી વધારામાં કારણભૂત જવાબદાર બને છે। ભારતમાં છેલ્લી 2 સદી દરમિયાન વસ્તી વધારાનો દર ઊંચો ગયો છે જો 2 સદી દરમિયાન વસ્તી વધારાનો દર કેવો ગયો છે ઊંચો ગયો છે પહેલા વસ્તી વધારાનો દર નીચે હતો પહેલા વસ્તી વધારાનો દર કેવો હતો વિદ્યાર્થી મિત્રો કે નીચે હતો કારણ કે બાળ મૃત્યુનું પ્રમાણ વધુ હતું કોલેરા પ્લેગ ક્ષય વગેરે જેવા રોગો પર નિયંત્રણ હતું નહીં આ ઉપરાંત દુષ્કાળ ભૂખમરો મૃત્યુ આ તબીબી સારવાર ન મળી શકવાથી તક પૂરતી દવાઓ ન હોવાથી રસ્તાઓ ન હોવાથી ઝડપી પરિવહન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટેના જે રેલવે બસ સ્કૂટર કાર વગેરે જેવા સાધનો ન હોવાથી આ કારણો સર તમે જુઓ આ ઉપરાંત મહિલાનું
સગર્ભા મહિલાઓનું મૃત્યુ પ્રમાણ પણ કેવું હતું? વધુ હતું. આવા કારણો વસ્તી વધારો દેખાતો ન હતો. પહેલાની વાત કરીએ છીએ આપણે કે પહેલાના સમયગાળા દરમિયાન આ બધી જે વ્યવસ્થાઓ હતી, આ વ્યવસ્થાઓ ન હતી. પરિણામે શું થયું કે જન્મદર જે વધારો હતો, જે વસ્તી દરનો જે વધારો હતો એ આપણને દેખાતો ન હતો. કારણ કે બીજા કારણોસર લોકોનું મૃત્યુ થતું હતું. વિદ્યાર્થી મિત્રો, આવી પરિસ્થિતિમાં ઘણો બદલાવ થયો છે. આવી પરિસ્થિતિમાં અત્યારની વાત કરીએ તો અત્યારે ઘણો બધો બદલાવ થયો છે. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે નવા નવા સંશોધનો થયા. ખેતી, ઉદ્યોગ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, આ કોમ્યુનિકેશન, રસ્તા, માર્ગ, આ બધું નવું નવું સંશોધનો થવાથી જે માણસનું જે 1920માં સરેરાશ આયુષની વાત કરીએ તો 40 થી 41 વર્ષ સુધીનું હતું. વય મર્યાદા કેટલી હતી? 40 થી 41 વર્ષની હતી. જે વય મર્યાદા વધીને 63 થી 64 વર્ષ સુધીની થઈ છે, જે આજે કેટલી થઈ છે? 63 થી 64 વર્ષ સુધીની વય મર્યાદા થયેલી જોવા મળે છે. આપણે જોઈએ કે આવું થવા પાછળનું કારણ કયું છે. એના પાછળનું કારણ એક છે કે આજે તમે જો શિક્ષણનું પ્રમાણ વધ્યું અને શિક્ષણનું પ્રમાણ વધતા લોકોમાં શું આવ્યું? શૈક્ષણિક ક્ષેત્રમાં શું આવ્યું ભાઈ? જાગૃતિ આવી. બીજા નંબરની વાત કરીએ તો વાહન વ્યવહાર આવ્યો અને વાહન વ્યવહાર આવવાથી જે મૃત્યુનું દરનું પ્રમાણ હતું એ મૃત્યુ દરનું પ્રમાણ ધીરે ધીરે શું થવા લાગ્યું? ઓછું થવા લાગ્યું. પહેલા સમયની વાત કરીએ વાહન ન હતા, દવાખાને જતા જતા કદાચ સર્વગર્ભા મહિલા મૃત્યુ પામતી, બાળક પણ મૃત્યુ પામતું. કેટલાક પ્લેગ, ક્ષય વગેરે જેવા જે રોગો હતા, આ રોગોની જે રસીઓ ન શોધાઈ હતી, આજે એ રોગોનું પ્રમાણ ઘટ્યું છે. એના પ્રત્યે નવી નવી દવાઓ થઈ છે, મેડિકલ સાયન્સ આગળ વધ્યું છે, મોટી મોટી હોસ્પિટલો બની છે, જેના કારણે શું થયું છે? અલગ અલગ જગ્યાએ લોકોને પોતાના વિસ્તારમાં યોગ્ય સમયે યોગ્ય સારવાર મળી રહે છે. સૌથી મહત્વની વાત કે વાહન વ્યવહાર, રસ્તા પણ સારા એવા બન્યા છે. તો જેના કારણે જે બાળ મૃત્યુ દરનું પ્રમાણ હતું, વસ્તી મૃત્યુનું જે પ્રમાણ હતું, એ મૃત્યુનું પ્રમાણ ધીરે ધીરે શું થવા લાગ્યું છે? ઓછું થવા લાગ્યું છે. આગળ વાત કરીએ તો વસ્તી વધારો થતા કેટલીક વ્યવસ્થાની બાબતોમાં સમસ્યાઓ પેદા થઈ. જુઓ, વચ્ચે વસ્તી વચ્ચે સમસ્યાઓ વધવાની છે. એક આપણું નાનો ઘર હોય પણ એક નાના ઘરના અંદર જો આપણે બધા વસવાટ કરતા હોઈએ ત્યારે કેટલીક સમસ્યાઓ પેદા થાય. કો તો સુવાની સમસ્યા હોય, ખોરાક લેવાની સમસ્યા હોય, નાહવા જવું હોય, બાથરૂમ એક હોય અને ઘરમાં 10 સભ્યો હોય તો એમાં પણ સમસ્યા પેદા થાય. તો આ જ રીતે આપણા દેશના અંદર વસ્તી વધવાની સાથે વસ્તી સમસ્યાઓ પણ પેદા થઈ છે, જેમાં ખોરાક, પાણી, રહેઠાણ, પર્યાવરણીય પ્રદૂષણ, સંરક્ષણ, રોજગાર, ઉદ્યોગો આ વગેરે જેવી સમસ્યાઓ પેદા થઈ છે. જો ખેતીની બાબતમાં, રહેઠાણની બાબતમાં, આરોગ્યની બાબતમાં, પર્યાવરણીય પ્રદૂષણ, આજ તમે જો વસ્તી વધી એમ વાહનો વધ્યા અને વાહનો વધ્યા એમ વાહનોમાંથી નીકળતું જે પ્રદૂષિત જે ધુવાડો છે, જે વાયુ છે, એ વાયુનું પ્રમાણ પણ વધ્યું. એ વાયુનું હવામાન, વાતાવરણમાં બદલતા વાતાવરણીય પરિવર્તન આવ્યું. વાતાવરણમાં પરિવર્તન આવતા જે વનસ્પતિ, એની ઉપજ અને જે ક્ષમતાઓ હતી, આ ક્ષમતાઓમાં શું જોવા મળ્યું આપણને વિદ્યાર્થી મિત્રો? પરિવર્તન જોવા મળે છે. વસ્તી વૃદ્ધિનું દર જે અર્થઘટન હતું, આ અર્થઘટનની આપણે વાત કરીએ તો લગભગ છેલ્લે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે આપણે જે વાત કરી 121 કરોડ જેટલી વસ્તી આપણને જોવા મળી હતી. એના પછી હવે 2021ના અંદર જો વસ્તી ગણતરી દર 10 વર્ષે કરવામાં આવે છે અને 10 વર્ષ એટલે કે 2011માં છેલ્લે થઈ હતી, હવે 2021માં વસ્તી ગણતરી કરવામાં આવશે, જેના અંદર આપણને સાચો આંકડો જાણવા મળશે કે આપણા દેશની જનસંખ્યા કેટલી થઈ છે. પણ વસ્તી ગણતરી પૂરી થયા પછી વસ્તી તો વધે જ જાય છે, એ સંખ્યામાં વધારો થતો જ રહેશે. પણ એ વધારો પાછો ક્યારે અમલમાં મુકાશે? 2021 પછી 31ની વાત કરીએ છીએ. બીજું કે વસ્તી કિસ્તાની વાત કરીએ. જો વસ્તી કિસ્તાનું પહેલી આપણે એની માહિતી જાણી લઈએ કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં વસવાટ કરતી જનસંખ્યાનું જે પ્રમાણ છે એ પ્રમાણને એ વિસ્તારની વસ્તી કિસ્તા કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણો ક્લાસ છે, આ 10 ચોરસ કિલોમીટરનો જે વિસ્તાર છે અને આ વિસ્તારનો જે રહેતા જે લોકો છે, આ લોકોની જે જનસંખ્યા છે એ જનસંખ્યાને શું કહેવામાં આવે છે? વસ્તી કિસ્તા કહેવામાં આવે છે.
જેમાં દર ચોરસ કિલોમીટરે સરેરાશ જેટલા નાગરિકો વસવાટ કરતા હોય એ વસવાટ કરતા નાગરિકોને જે તે વિસ્તારથી વસ્તી કિસ્સા કહેવામાં આવે છે. અને વસ્તી કિસ્સા ઉપર અસર કરતા પરિબળોની વાત કરીએ તો ભૌગોલિકતા, સામાજિક અને આર્થિક રીતે એ બધા સંકળાયેલા જોવા મળે છે. આ બધું કોના આધારે છે? બે વસ્તી વિસ્તારના આધારે છે. તો વસ્તી વિસ્તાર એ બહુ અગત્યનું લક્ષણ. વસ્તી કિસ્સા ઉપર અસર કરતા જે પરિબળો હતા એ પરિબળો પછી આપણે જોઈએ કે વસ્તી કિસ્સા ઉપર જે અસર કરતા પરિબળો હતા એમાં પરિવહન, સંદેશાવ્યવહાર, શિક્ષણ, સુવિધા, આરોગ્ય, રોજગારી, શહેરીકરણ, ટેકનોલોજી, આ બધું જ વસ્તી કિસ્સા ઉપર અસર કરે છે. બીજું વસ્તી વૃદ્ધિના વિકાસની સાથે આ બધું સંકળાયેલું છે. આપણે આટલું જાણીએ વિદ્યાર્થી મિત્રો, અમદાવાદની વાત કરીએ તો પુરુષોની સંખ્યા 37,83,050 છે, જ્યારે મહિલાઓ 34,21,150. પૂર વાત કરીએ તો 72,04,200 જેટલી સંખ્યા આપણને જોવા મળે છે. તો વસ્તી કિસ્સામાં ટોપ 5 જિલ્લાઓની વાત કરીએ તો વસ્તીમાં ટોપ 5 જિલ્લાઓની વાત કરીએ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને બનાસકાંઠા. વસ્તી કિસ્સામાં ટોપ 5 જિલ્લાઓ આ વસ્તીમાં અને વસ્તી કિસ્સામાં તો એમાં પણ સુરત, અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને નવસારી એ ગુજરાતના, આપણે ગુજરાતની વાત કરીએ, ગુજરાતના 5 મહત્વના એવા જે જિલ્લાઓ છે આ જિલ્લાઓના અંદર વસ્તી કિસ્સાનું પ્રમાણ કેવું જોવા મળે છે? વિદ્યાર્થી મિત્રો, વધુ જોવા મળે છે. આપણે વાત કરીએ, આપણે જિલ્લાઓની વાત કરીએ, જો પહેલી વાત તો નહીં કરીએ આપણે વસ્તી માં ટોપ 5 જિલ્લાઓ, જે જિલ્લાઓમાં વસ્તી વધારે હોય એની વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને બનાસકાંઠા. આ ઉપરાંત હવે આપણે વાત કરીએ વસ્તી વિસ્તાર કે એ દર ચોરસ કિલોમીટરના અંદર જે વસ્તી વસવાટ કરે છે એ વસ્તીને આપણે એ વિસ્તારની વસ્તી વિસ્તાર આપણે કહીએ છીએ. તો આપણે વાત કરીએ તો સુરત, અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને નવસારી. સુરતની વાત કરીએ તો 1376 જેટલી જોવા મળે વસ્તી વિસ્તાર. અમદાવાદની વાત કરીએ તો 890 જેટલી જોવા મળે. આણંદની વાત કરીએ તો 711 જોવા મળે. ગાંધીનગરની વાત કરીએ તો 660 જેટલી જોવા મળે અને નવસારીની વાત કરીએ તો 602 જેટલી વસ્તી વિસ્તાર આપણને જોવા મળે છે. આનું કારણ કયું કે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના અંદર જે વસ્તી વિસ્તારનું જે પ્રમાણ છે આ વસ્તી વિસ્તારનું પ્રમાણ કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? ઓછું હોય છે, નહિવત હોય છે. જ્યારે શહેરી વિસ્તારના અંદર વસ્તી વિસ્તારનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. આ માટે પણ કેટલાક પરિબળો જવાબદાર છે. આપણે વાત કરીએ કે ગામડાના અંદર મોટા ભાગે પાયાની જે જરૂરિયાતો છે આ જરૂરિયાતો સંતોષાય છે, બાકી જે ઉપર લેવલની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો આપણને મળી શકતી નથી. દાખલા તરીકે એજ્યુકેશનની વાત કરીએ તો શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં ગામડામાં 9, 10, 12 સુધી આપણને સ્કૂલો જોવા, શાળાઓ જોવા મળે, પણ એનાથી વધારે જે શાળા, મહાશાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ આ બધું જ આપણને ગ્રામથી 12 મોટી મોટી સિટીના અંદર આપણને જોવા મળે છે. જેના કારણે મોટા ભાગના લોકો પોતાના બાળકોને સારું એજ્યુકેશન કેળવણી આપવા માટે થઈ અને લોકો શું કરે છે, શહેરની શાળાના અંદર અભ્યાસ કરવા માટે મૂકે છે. આપણે આગળ વાત કરીએ કે સૌથી વધારે વસ્તી ધરાવતા 5 રાજ્યોની વાત કરીએ. સૌથી વધારે વસ્તી ધરાવતા 5 રાજ્યો જેમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશ. ફરીથી વાત કરીએ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશ આ સૌથી વધારે વસ્તી ધરાવતા 5 રાજ્યો છે. એનાથી આગળ વાત કરીએ કે સૌથી ઊંચી વસ્તી ધરાવતા 5 રાજ્યો અને કેન્દ્ર શાસિત વિસ્તારો. જો સૌથી ઊંચી વસ્તી, જો વસ્તી વિસ્તારનું પ્રમાણ કેવું જોવા મળે છે? ઊંચું જોવા મળે છે. જેમાં લક્ષદ્વીપ ટાપુઓ, દમણ, દીવ, દાદરા નગર હવેલી, અંદમાન નિકોબાર ટાપુઓ, સિક્કિમ આ વગેરે જગ્યા ઉપર વસ્તી અરે વસ્તી વિસ્તારનું પ્રમાણ કેવું જોવા મળે છે? ઓછું. બીજા વિસ્તારો કરતાં, બીજા રાજ્યો કરતાં આ વિસ્તારોમાં વસ્તી વિસ્તારનું પ્રમાણ ઓછું જોવા મળે છે. હવે આપણે બે ટોપિકની વાત કરી કે જન્મદર અને મૃત્યુદર. જન્મદર અને મૃત્યુદર
કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં, જો એની વ્યાખ્યા એની સંકલ્પના સમજી લઈએ, કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં દર 1000 ની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને એ તે વિસ્તારનો જન્મદર કહેવામાં આવે છે. ભારતમાં છેલ્લે 5 વર્ષોથી જન્મદરનું પ્રમાણ ઘટતું રહ્યું છે. લોકો કુટુંબ નિયોજન અપનાવતા થયા છે, છતાં પણ આજે ગ્રામ્ય વિસ્તારોના અંદર જન્મદરનું પ્રમાણ વધુ જોવા મળે છે. જેના જન્મદરના પ્રમાણ વધુ હોય છે તેઓ કેટલીક સેવાઓનો અભાવ હોય છે, તેઓ ગરીબી, બેકારી, ભૂખમરો વગેરે પરિવાર નિયોજન સમજનો અભાવ જોવા મળે છે, જેના કારણે જન્મદરનું પ્રમાણ ઊંચું જોવા મળે છે. જે લોકો સમજે છે એ વિસ્તારના અંદર જન્મદરનું પ્રમાણ કેવું જોવા મળે છે, આપણને નીચું જોવા મળે છે. આગળ વાત કરીએ તો મૃત્યુદર, એ જ રીતે કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં 10000ની વસ્તીએ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનારા બાળકોની અથવા જે લોકોની જે સંખ્યા છે એ લોકોની જે સંખ્યાને આપણે શું કહેવામાં આવે છે, મૃત્યુદર કહેવામાં આવે છે. જો જન્મ અને મૃત્યુ એ નિશ્ચિત છે, જન્મ અને મૃત્યુ એ કેવું છે ભાઈ, નિશ્ચિત છે. જન્મ મૃત્યુદરને શૂન્ય ઉપર લાવી શકાતું નથી, છતાં સંશોધનો અને તબીબો દ્વારા નવા નવા ટેકનોલોજી સંશોધનો કરવાથી, નવા નવા સુધારાઓ આવવાથી, યોગ્ય એવા દવાઓ શોધાવવાથી આજે મૃત્યુદરનું પ્રમાણ ઓછું કરવામાં આવ્યું છે, જેના થકી જન્મનારા બાળકોની સંખ્યા વધે છે પણ મૃત્યુ થનારા લોકોની સંખ્યામાં ધીરે ધીરે હવે શું થાય છે, ઘટાડો થાય છે. પરિણામે અહીંયા શું થાય છે, વસ્તી વિસ્તાર પેદા થાય છે. છેલ્લે આવે છે સ્થળાંતરની વાત કરી. હવે કોઈપણ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર શા માટે કરે, કોતો રોજગાર માટે સ્થળાંતર કરે, કોતો નોકરી માટે કરે, કોતો કોઈ ઉદ્યોગોમાં કામ કરવા માટે અથવા ખેતી કરવા માટે અથવા પોતાના બાળકોને સારું એજ્યુકેશન આપવા માટે, સરકારી નોકરી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતો હોય છે. તો આ સ્થળાંતર એ પણ વસ્તી વિસ્તાર માટે, વસ્તી વધારા માટે, બધાના માટે જવાબદાર પરિબળ કેવું હોય તો આપણે કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 8 માનવ સંસાધન, વસ્તી ગણતરી, વસ્તી વૃદ્ધિ, એમાં જનસંખ્યા, જન્મદર, મૃત્યુદર, વસ્તી વિસ્તાર, વસ્તી વિસ્તારના 5 મહત્વના જિલ્લાઓ, રાજ્યો, તાલુકાઓ આ વગેરેની આપણે વાત કરી. હવે પછીના પ્રકરણના અંદર આપણે જોઈશું વસ્તીનું જે માળખું છે, સ્ત્રી પુરુષનું જે જાતિ પ્રમાણ છે વગેરેની વાત હવે પછી જે પ્રકરણ એટલે કે ભાગના અંદર, માનવ સંસાધનના અંદર આપણે કરીશું. જય રાજારામ, જય રાજારામ.